હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? લાસ્ટ લેક્ચરની અંદર આપણે સાર્થક અંકોનો અભ્યાસ કરી ગયા. આજે આપણે સાર્થક અંકો નક્કી કરવાના નિયમોની ચર્ચા કરીએ છીએ. લાસ્ટ લેક્ચરની અંદર આપણે એવી ચર્ચા કરી હતી કે ભૌતિક રાશિના માપનમાં જે કોઈ બી સંખ્યા આપણને પ્રાપ્ત થાય છે તે સંખ્યામાં ચોકસાઈપૂર્વકના અંકો ઉપરાંત એક અચોક્કસ છતાં અર્થપૂર્ણ એવા અંક સાથે લખાતી જે સંખ્યા છે તેને સાર્થક સંખ્યા કહેવાય અને તેના જે અંકો છે તેને આપણે સાર્થક અંકો કહીએ છીએ. તો આવા જે સાર્થક અંકો છે કે જે આપણને કોઈ પણ રાશિના માપન દરમિયાન મળે છે એ સાર્થક અંકો નક્કી કરવાના 5 નિયમો છે. તો 5 નિયમો આપણે ઉદાહરણ સાથે આજે આપણે અભ્યાસ કરવો છે. આ નિયમોની મદદથી MCQ કોઈ પણ પૂછાય કે કોઈ દાખલાની અંદર આપણને સાર્થક અંકો ગણવાનું કહે તો આપણે એની ગણતરી છે એ સહેલાઈથી કરી શકીએ છીએ. તો આપણે નિયમો છે એ યાદ રાખવાના છે. તો ચાલો પહેલો નિયમ આપણે જોઈએ. તો સાર્થક અંક નક્કી કરવાનો પહેલો નિયમ છે બધા જ શૂન્યેતર અંકો એટલે એમ કહેવાય શૂન્ય સિવાયના કે 1 હોય 2 હોય 3 હોય 4 હોય કોઈ પણ સંખ્યા હોય, બરાબર? એટલે બધા જ શૂન્યેતર અંકો, શૂન્યેતર એટલે શૂન્ય સિવાયના અંકો સાર્થક અંકો છે. એટલે એને આપણે સાર્થક અંકો ગણવા. દાખલા તરીકે ઉદાહરણ જોઈએ તો બે ઉદાહરણ આપણે જોઈએ. 125.63 આ પહેલું ઉદાહરણ. બીજું ઉદાહરણ જોઈએ 42.3. કોઈ બે ઉદાહરણ લીધા છે મેં સરળતા ખાતર. તો પ્રથમ જે ઉદાહરણ છે એની અંદર તમે જોઈ શકો કે બધા જ અંકો કેવા છે? શૂન્ય સિવાયના છે. તો શૂન્ય સિવાયના જે અંકો છે, દાખલા તરીકે પહેલી સંખ્યા છે 125.63. તો 125.63 ની અંદર કેટલા સાર્થક અંકો છે? તો કે સાર્થક અંકો કુલ કેટલા છે? 5 છે. ક્યાં છે? તો કે 1 2 5 6 3. એટલે આપણે અહીંયા સાર્થક અંકોની સંખ્યા પણ લખી શકીએ. ક્યાં સાર્થક અંકો છે? 1 2 5 6 અને 3. તો આ થઈ ગયા સાર્થક અંકો. હવે 42.3. તો એની અંદર સાર્થક અંકો કેટલા છે? તો કે એની અંદર સાર્થક અંકો 3 છે. ક્યાં? તો કે સાર્થક અંકો 4 2 અને 3. તો આ રીતે આપણે લખી શકીએ છીએ. તો સૌથી સરળ નિયમ જે પહેલો નિયમ છે, પહેલો નિયમ એવું કહે છે કે બધા જ શૂન્યેતર અંકો કેવા છે? સાર્થક અંકો છે. હવે આપણે બીજો નિયમ જોઈએ. બીજો નિયમ આ પ્રમાણે છે કે બે શૂન્યેતર અંકો વચ્ચેના બધા શૂન્યો સાર્થક અંકો છે. બીજો નિયમ આપણને એવું કહેવા માંગે છે કે બે શૂન્યેતર અંકોની વચ્ચે જો કોઈ શૂન્ય આવતો હોય, બરાબર? શૂન્યેતર અંકો એટલે ખ્યાલ આવી ગયો શૂન્ય સિવાયના અંકો. તો શૂન્યેતર અંકોની વચ્ચે આવતા જે બધા શૂન્યો છે એ પાછા કેવા છે? સાર્થક અંકો છે. તો એના આપણે બે ઉદાહરણ દ્વારા એ વસ્તુ સમજીએ. દાખલા તરીકે 125.004 અને બીજું ઉદાહરણ આપણે જોવા જઈએ તો આ બે ઉદાહરણ લીધા. તો બે ઉદાહરણની અંદર તમે જોઈ શકો કે 125.004 એમાં 1 2 5 આ બધા શૂન્યેતર અંકો છે. 4 પણ શૂન્યેતર અંક છે. તો એમની વચ્ચે આવતા જે શૂન્યો છે, આ શૂન્ય કે આ શૂન્ય તમે ગણો એ પણ કેવા છે? સાર્થક અંકો છે. તો અહીં આપણે સાર્થક અંકોની સંખ્યા જો ગણવી હોય તો અહીંયા સાર્થક અંકો કુલ કેટલા થશે? પહેલી સંખ્યામાં 6 થશે, બીજી સંખ્યામાં પણ 6 થશે. ક્યાં થશે? જો એવું પૂછે તો 1 2 5 1 2 5 0 0
4 અને બીજી સંખ્યામાં 1 2 0 0 0 7 આ રીતે આપણે લખી શકીએ છીએ. ચાલો હવે ત્રીજો નિયમ જોઈએ. ત્રીજો નિયમ છે એ થોડો અટપટો નિયમ છે, એને આપણે વ્યવસ્થિત સમજીશું. ત્રીજો નિયમ આ પ્રમાણે છે કે જો સંખ્યા 1 કરતા નાની હોય તો દશાંશ ચિહ્ન ની જમણી તરફના પરંતુ પ્રથમ શૂન્યેતર અંકની ડાબી તરફના શૂન્યાંકો સાર્થક અંક નથી. ખાસ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, આ નિયમ છે એ થોડો કટપટો છે, આપણે ઉદાહરણની મદદથી સમજશું. નિયમ આ પ્રમાણે છે કે જો સંખ્યા 1 કરતા નાની હોય, એટલે 1 કરતા નાની મતલબ કે 0.0 સમથિંગ હોય, 0.01 છે, 0.05 છે, તો આ સંખ્યા 1 કરતા નાની કહેવાય. આવી સંખ્યામાં દશાંશ ચિહ્ન એટલે પોઈન્ટ, દશાંશ ચિહ્ન એટલે આપણે શું કહીશું? પોઈન્ટ. પોઈન્ટની જમણી તરફના પરંતુ પ્રથમ શૂન્યેતર અંકની ડાબી તરફના શૂન્યાંકો સાર્થક અંક નથી. ઉદાહરણની મદદથી સમજીએ તો એનું ઉદાહરણ આપણે લઈએ. દાખલા તરીકે 0.001507 0.001507 હજી એક ઉદાહરણ લઈએ 0.002308. આ બે ઉદાહરણની અંદર આપણે જોવા જઈએ તો આ બંને સંખ્યા છે એક કરતા કેવી છે? નાની છે. ચેક કરો. તો એમાં દશાંશ ચિહ્નની જમણી તરફ, એટલે આ દશાંશ ચિહ્ન છે પોઈન્ટ, એની જમણી તરફ એટલે આ તરફ, જમણી તરફના ડાબી, જમણી તરફના પરંતુ પ્રથમ શૂન્યેતર અંક, આની અંદર પ્રથમ શૂન્યેતર અંક કોણ છે? અહીંયા પ્રથમ શૂન્યેતર અંક 1 છે, અહીં પ્રથમ શૂન્યેતર અંક 2 છે. તો એ બંનેની ડાબી તરફના, ડાબી તરફ એટલે આ તરફ ના, આ બંને જે શૂન્યો છે, શૂન્યાંકો છે એ કેવા છે? સાર્થક અંક નથી. ટૂંકમાં જે લીટી કરેલી છે, નીચે અંડરલાઈન કરેલી છે, એને આપણે સાર્થક અંક ગણવાના નથી. તો એ સિવાયના જે અંકો છે, ક્યાં ક્યાં અંકો છે? અહીંયા 1 5 0 7 એટલે 4 સાર્થક અંક, 2 3 0. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા વાત કરી તેમ આ બંને જે છે 1 અને 2 એ આપણા પ્રથમ શૂન્યેતર અંક છે. એ પ્રથમ શૂન્યેતર અંકની ડાબી તરફના શૂન્યાંકો સાર્થક અંક નથી. ટૂંકમાં કહેવા જઈએ તો આ નિયમ એવું કહેવા માંગે છે કે જો સંખ્યા 1 કરતા નાની હોય તો પોઈન્ટ પહેલાના અને પોઈન્ટ પછીના જે શૂન્યો છે, શૂન્યાંકો છે, બરાબર, એ શૂન્યાંકો સાર્થક અંક નથી. તે સિવાયના અંકો છે તે સાર્થક અંક છે. તો અહીં આપણે જે લીટી કરેલી છે તે સાર્થક અંક નથી. એ સિવાયના જોવા જઈએ તો 1 5 0 7 એટલે અહીંયા કુલ 4 સાર્થક અંકો છે. અહીંયા પણ કુલ 4 સાર્થક અંકો છે. ક્યાં ક્યાં છે તો એની આપણે ચર્ચા કરીએ તો પહેલાની અંદર 1 5 0 7 1 5 0 7 અને આની અંદર જોવા જઈએ તો 2 3 0 8 આ બધા શું છે? સાર્થક અંકો છે. તો આ થઈ ગયો ત્રીજો નિયમ. હવે આપણે વાત કરીએ ચોથા નિયમની. ચોથા નિયમની ચર્ચા કરીએ. ચાલો એની અંદર જોઈએ તો દશાંશ ચિહ્ન વાળી સંખ્યામાં દશાંશ ચિહ્ન સિવાયની સંખ્યામાં અંતિમ શૂન્યાંકો સાર્થક અંક
નથી. આ નિયમ આપણને એવું કહેવા માંગે છે કે દશાંશ ચિહ્ન સિવાયની સંખ્યા એટલે એને આપણે પૂર્ણાંક સંખ્યા કહીશું. એવી સંખ્યા પૂર્ણાંક સંખ્યા કે જેની અંદર પોઈન્ટ આવેલો હોય નહીં. તો દશાંશ ચિહ્ન સિવાયની જે સંખ્યા છે એમાં અંતિમ શૂન્યાંકો સાર્થક અંક નથી. ઉદાહરણ દ્વારા સમજીએ તો વધારે આઈડિયા આવશે. દાખલા તરીકે 132 મીટર છે, એને બીજી રીતે આપણે 132 સેન્ટીમીટર પણ લખી શકાય, અને ત્રીજી રીતે 132 મિલીમીટર પણ લખી શકાય. તો આની અંદર તમે જોવા જાઓ તો આ એકય સંખ્યાની અંદર પોઈન્ટ આવેલો નથી, એટલે દશાંશ ચિહ્ન આવેલું નથી. તો આવી જે સંખ્યા છે તેમાં અંતિમ શૂન્યાંકો સાર્થક અંક નથી, એટલે પાછળના જે શૂન્યો છે એને આપણે સાર્થક અંકમાં લેવાના નથી. જેમ કે આ બંને સંખ્યાની અંદર તમે જોઈ શકો એકમ ભલે બદલાઈ ગયો બધાનો, પણ પાછળ આવતા જે શૂન્ય છે એ સાર્થક અંક નથી. તો દરેક સંખ્યાની અંદર વિદ્યાર્થી મિત્રો કેટલા સાર્થક અંકો હશે? પહેલી સંખ્યામાં 3 1 3 2, બીજી સંખ્યામાં પણ 3 1 3 2, અને ત્રીજી સંખ્યામાં પણ 3 1 3 2. તો દરેક સંખ્યાની અંદર મળતા સાર્થક અંકો છે એ સાર્થક અંકોની સંખ્યા 3 છે. ક્યાં ક્યાં? તો 1 2 ને 3. આ રીતે આપણે લખી શકીએ છીએ. તો આટલા નિયમોની ચર્ચા કર્યા પછી આપણે છેલ્લો નિયમ જોઈએ. છેલ્લો નિયમ છે 5મો નિયમ. તો 5મા નિયમની ચર્ચા આપણે અહીંયા કરીએ. પહેલો નિયમ કાઢી નાખીશું. ચાલો, 5મો નિયમ છે એ દશાંશ ચિહ્ન વાળી સંખ્યા માટે છે. એટલે દશાંશ ચિહ્ન વાળી સંખ્યામાં દશાંશ ચિહ્ન વાળી સંખ્યામાં અંતિમ શૂન્યતર અંક પછીના બધા જ શૂન્યો સાર્થક અંકો છે. આ નિયમ એવું કહેવા માંગે છે કે જો સંખ્યા પોઈન્ટ વાળી હોય, આ પોઈન્ટ વગરની સંખ્યા, આ પોઈન્ટ વાળી સંખ્યા માટે છે કે જો સંખ્યા પોઈન્ટ વાળી હોય એટલે દશાંશ ચિહ્ન વાળી હોય, તો આવી સંખ્યામાં અંતિમ શૂન્યતર અંક એટલે પાછળના જે શૂન્યતર અંક છે એ શૂન્યતર અંક પછીના જેટલા શૂન્યો છે તે સાર્થક અંક છે. તો ઉદાહરણની મદદથી સમજીએ. દાખલા તરીકે 7.900 અને બીજું ઉદાહરણ જોવા જઈએ તો 0.07900. તો આ બંનેની અંદર તમે સાર્થક અંકો ગણશો તો બંનેમાં સાર્થક અંકો કુલ 4 થશે. ક્યાં ક્યાં? તો કે 7900. નિયમ ફરીવાર સમજીએ. દશાંશ ચિહ્ન વાળી સંખ્યા એટલે બેમાં દશાંશ ચિહ્ન છે. આ સંખ્યામાં અંતિમ શૂન્યતર અંક એટલે અંતિમ શૂન્યતર અંક આમાં 9 છે, અહીંયા પણ 9 છે. આ બંને અંતિમ કહેવાય શૂન્યતર અંક. એની પછીના બધા જ શૂન્ય કેવા છે? સાર્થક અંકો છે. એટલે આ બે શૂન્ય પણ કેવા છે? સાર્થક અંકો છે. એટલે આ નિયમ કરતા આ નિયમ કેવો છે? અલગ નિયમ છે, ઉલટો નિયમ છે. તો બીજી જે સંખ્યા છે એની અંદર તમે જોશો કે આ સંખ્યા પાછી 1 કરતા નાની છે અને પાછી પોઈન્ટ વાળી છે, એટલે આના જેવો નિયમ લાગુ પડે. એટલે ત્રીજો નિયમ પણ લાગુ પડશે અને સાથે સાથે 5મો નિયમ પણ લાગુ પડશે. આ ઉદાહરણ એવું લીધું છે કે એની અંદર બે નિયમો એક સાથે લાગુ પડતા હોય, બરાબર? તો આવી જે સંખ્યા છે એની અંદર મળતા સાર્થક અંકો આમાં 7900. અહીંયા આપણે એની ગણતરી ત્રીજા નિયમ પ્રમાણે
એટલે 7900 એમ કુલ 4 સાર્થક અંકો અહીં આપણને પ્રાપ્ત થાય છે. તો હવે આપણે એક્ઝામ્પલની મદદથી સમજીએ તો આપણને વધારે વાસ્તવિક લાગશે. તો 5 નિયમો છે એને તમારી પાઠ્યપુસ્તકમાં લખી લો એકવાર, એને બરાબર સમજી લો, ઉદાહરણ દ્વારા સમજો. ત્યારબાદ હું અહીંયા જે પ્રેક્ટિસ માટે તમને એક્ઝામ્પલ આપું છું એ એક્ઝામ્પલની તમે ગણતરી કરી શકો છો. તો સૌથી પહેલા આપણે એક નાનકડું ઉદાહરણ લઈએ જેની મદદથી આપણે સાર્થક અંકો જે છે એ નક્કી કરી શકીએ. તો 5 નિયમો પર આધારિત એક આપણે એક્ઝામ્પલ જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એક એક્ઝામ્પલની મદદથી દરેક નિયમો છે એ રિવિઝન કરતા જઈએ. તો પહેલું જે ઉદાહરણ તમને દેખાય છે, પહેલા ઉદાહરણની અંદર તમે જોઈ શકો કે સંખ્યા આપણને એક આપેલી છે 0.003. એટલે યાદ કરો નિયમ કયો નિયમ લાગુ પડ્યો? ત્રીજો નિયમ શું હતો કે જો સંખ્યા એક કરતા કેવી હોય? નાની હોય તો એની અંદર પોઈન્ટની પહેલાના પોઈન્ટની પછીના સાર્થક અંકો ધ્યાનમાં લેવાના નહીં. તો પહેલી સંખ્યાની અંદર તમે જોઈ શકો કે એની અંદર કુલ કેટલા સાર્થક અંકો છે. અહીંયા આપણે સાર્થક અંકોની સંખ્યા લખશું અને અહીંયા આપણે સાર્થક અંકો ક્યાં ક્યાં છે તેની ચર્ચા કરીશું. તો પહેલામાં કેટલા સાર્થક અંકો છે? 1. ક્યાં ક્યાં છે વિદ્યાર્થી મિત્રો? તો કે માત્ર 3. એક જ સાર્થક અંક કયો? તો કે 3. ચાલો બીજી સંખ્યા પણ નિયમ નંબર 3. એક કરતા સંખ્યા કેવી છે? નાની છે. તો અહીંયા આપણે 1507 આને આપણે ગણશું નહીં. તો 1570 અહીંયા કુલ કેટલા સાર્થક અંકોની સંખ્યા છે? 4. ક્યાં ક્યાં? તો કે 1570. બરાબર, આ બધાને આપણે ગણી શકીએ છીએ. આ ઉપરાંત આની અંદર 5મો નિયમ પણ લાગુ પડે છે કારણ કે પોઈન્ટ વાળી સંખ્યા છે. બરાબર, એટલે અંતિમ શૂન્ય તરંગની પછીના જે શૂન્ય છે પણ સાર્થક અંક છે એટલે નિયમ નંબર 5 પણ અહીં લાગુ પડે છે. ચાલો ત્રીજું 2.64. તો 2.64 માં 2 6 4 કુલ કેટલા સાર્થક અંકો? 3. 2 6 4. બરાબર, ચાલો એની પછીનું ઉદાહરણ જોવા જઈએ તો 7590 પોઈન્ટ વાળી સંખ્યા નિયમ નંબર 5 પોઈન્ટ વાળી સંખ્યા છે. તો અહીં આપણે સાર્થક અંકો કુલ 4. ક્યાં ક્યાં? 7590. બરાબર, ચાલો નેક્સ્ટ 6.032. તો અહીં આપણે લખી શકીએ કે કુલ કેટલા સાર્થક અંકો છે? 4. બરાબર, તો અહીં 4 લખશું આપણે. ક્યાં ક્યાં? 6032. બરાબર, આ જ રીતે છેલ્લું ઉદાહરણ જો જોવા જઈએ તો એની અંદર 3.012 ગુણ્યા 10 - 4 આપેલું છે. તો 10 - 4 ને આપણે ધ્યાનમાં લેતા નથી. બરાબર, તો 3.012 એની અંદર આવતા 4 સાર્થક અંકો છે. ક્યાં ક્યાં? તો કે અહીં આપણે લખી શકીએ 3, પછી 0, પછી 1, પછી 2. ચાલો એક દાખલો હું તમને હોમવર્કમાં આપું છું એ તમારે ઘરેથી ગણવાનું છે. તો હોમવર્કની અંદર એક્ઝામ્પલ લખી લો. ચાલો એક ઉદાહરણ તમને આપું છું કે 7.108. બીજું એક ઉદાહરણ લખીએ આપણે 0.015. ત્રીજું એક ઉદાહરણ લખીએ તો 3.35 ગુણ્યા 10 - 2. ચોથું એક ઉદાહરણ આપીએ તો 5.018. પાંચમું એક ઉદાહરણ તમને આપી દઉં તો 0.00015 અથવા અહીંયા 16 રાખી દો. ચાલો 16. તો આ 5 તમને નાનકડા એવા MCQ આપેલા છે. એની અંદર તમારે સાર્થક અંકોની સંખ્યા નક્કી કરવાની છે અને સાર્થક અંકો ક્યાં ક્યાં છે એ તમારે નક્કી કરવાના છે. તો આ થઈ ગયું તમારું હોમવર્ક. આ તમારા રફબુકની અંદર લખવાનું. બરાબર, આ બધી વસ્તુ
બાકી બુકની અંદર એડ કરતા જવાની. આ તમામ વસ્તુ છે એ JEE અને NEET બંને માટે પણ ઉપયોગી છે. આ ઉપરાંત ગુજરાત બોર્ડની અંદર પણ ઉપયોગી છે. તો ચાલો હવે સાર્થક અંકો નક્કી કરવામાં આવતી જે દ્વિધા છે, દાખલા તરીકે કોઈ સંખ્યા એવી આપેલી હોય એની અંદર આપણે સાર્થક અંકો છે એ નક્કી કરવા મુશ્કેલ થતા હોય, તો આવા માટે એમાં દ્વિધાનો જે ઉપાય છે એ ઉપાય માટે આપણે સંખ્યા છે એને કેવી રીતે લખવી જોઈએ એને આપણે ઉદાહરણની મદદથી સમજીએ. તો આની પછીનો નેક્સ્ટ ટોપિક આપણો કયો રહેશે? સાર્થક અંકો નક્કી કરવામાં આવતી દ્વિધાનો ઉપાય. ચાલો એના વિશે આપણે ચર્ચા કરીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે સાર્થક અંકો નક્કી કરવામાં આવતી દ્વિધાનો જે ઉપાય છે એની આપણે અહીંયા નાનકડી એવી ચર્ચા કરવી છે. તો પહેલો મુદ્દો આપણને એવું કહેવા માંગે છે કે આ સંકેત પદ્ધતિમાં દરેક જે સંખ્યા છે, જે આપણે સંખ્યા મેળવીએ છીએ, કોઈ પણ સંખ્યા, જેમ કે મેં તમને અહીંયા ઉદાહરણ તરીકે 5 નાનકડા એક્ઝામ્પલ આપ્યા, તો એવી કોઈ પણ સંખ્યા છે એને આપણે a ગુણ્યા 10 ની b ઘાત ના સ્વરૂપમાં લખવામાં આવે છે. કે જ્યાં a છે એ 1 થી 10 વચ્ચેની કોઈ સંખ્યા છે, 1 લઈ શકો, 2 લઈ શકો, 5 લઈ શકો, 6 લઈ શકો, બરાબર. 1 થી 10 વચ્ચેની કોઈ પણ સંખ્યા છે અને b છે એ 10 નો ધન અથવા ઋણ ઘાતાંક છે. એ ધન એ હોય, પ્લસ ઘાત એ હોય અને માઈનસ ઘાત પણ હોય. દાખલા તરીકે 10 ની માથે +2 ઘાત તો એ ધન ઘાતાંક થયો અને -2 ઘાત તો એ ઋણ ઘાતાંક થયો. તો ખ્યાલ આવી ગયો બધાને કે આ જે પદ્ધતિ છે એની અંદર તમને કોઈ પણ સંખ્યા આપી હોય એને આપણે a ગુણ્યા 10 ની એટલી ઘાત b ઘાત ના સ્વરૂપમાં ફેરવી નાખીએ તો આપણે સહેલાઈથી સાર્થક અંકો જે છે એ આપણે નક્કી કરી શકીએ છીએ. હવે સંખ્યાનું સન્નિકટ મૂલ્ય દર્શાવવા માટે તેને પૂર્ણાંક એટલે રાઉન્ડ ઓફ કરી શકાય છે. હવે સન્નિકટ મૂલ્ય એટલે શું? નિયર અબાઉટ. આપણે કેમ લખતા હોઈએ છીએ, દાખલા તરીકે 0.98 છે તો એને તમે નિયર અબાઉટ 0.99 પણ લખી શકો, બરાબર, અને 1.00 પણ લખી શકો છો. એ જ રીતે 0.55 છે તો એને તમે નિયર અબાઉટ 0.56 પણ લખી શકો છો. એને સન્નિકટ મૂલ્ય કહેવાય, નિયર અબાઉટ મૂલ્ય કહેવાય. એટલે સંખ્યાનું સન્નિકટ મૂલ્ય દર્શાવવા માટે તેને પૂર્ણાંકન એટલે રાઉન્ડ ઓફ કરવામાં આવે છે, બરાબર. એટલે કે જો સંખ્યા 5 સુધી અથવા 5 કરતા કેવી હોય? ઓછી હોય, એ લેસ ધેન ઓર ઇક્વલ ટુ નો મીનિંગ શું થશે? કે એનું મૂલ્ય કાં તો 5 હોય અને કાં તો 5 કરતા કેવું હોય? ઓછું હોય, ત્યારે તેને આપણે 1 વડે દર્શાવવાનું. અથવા 5 થી 10 ની વચ્ચે હોય અથવા 10 પોતે હોય ત્યારે તેને 10 લઈને, અહીંયા 1 લેવાનું, અહીંયા 10 લેવાનું, 10 લઈને સંખ્યાનું તમે રાઉન્ડ ઓફ કરી શકો છો અને તેને 10 ની b એટલે 10 ની માથે કેટલી ઘાત? b ઘાત વડે દર્શાવી શકો છો. ફોર એક્ઝામ્પલ એક ઉદાહરણ લઈએ. દાખલા તરીકે 10 છે, કોઈ એક સંખ્યા 10 છે તો 10 ને હું કેવી રીતે લખી શકું? તો કે 1 ગુણ્યા 10 ની માથે કેટલી ઘાત? 1 ઘાત. તો આ જ રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા 20 હોય તો 20 ને આપણે કઈ રીતે લખી શકીએ? 10 દુ 20 થશે તો અહીંયા કેટલા આવશે? 2. તો 2 ગુણ્યા 10 ની માથે કેટલી ઘાત થશે? 1 ઘાત. 10 ની 1 ઘાત એટલે કેટલા થાય? 10 થાય. તો 10 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 20 થશે, બરાબર. તો આ રીતે કોઈ પણ કિંમત છે એને આપણે કઈ રીતે લખવાની? a ગુણ્યા 10 ની માથે કેટલી ઘાત? b ઘાત. તો 1 ગુણ્યા 10 ની 1 ઘાત. તો આ 10 ને આપણે આ રીતે લખી શકીએ છીએ. તો સહેલાઈથી આપણે આની અંદર આવેલા જે સાર્થક અંકો છે તે સાર્થક અંકો નક્કી કરી શકીએ છીએ. દાખલા તરીકે પહેલી નજરે જોતા આપણને એમ લાગશે કે આ 10 છે તેની અંદર બે સાર્થક અંકો છે, એક 1 અને એક 0. તો એ આપણી ભૂલ છે. ખરેખર અહીંયા કેટલા સાર્થક અંકો છે? એક. કયો? એક પોતે. કેમ એક જ સાર્થક અંક છે? કારણ કે અહીંયા કયો નિયમ લાગુ પડ્યો?
સાર્થક અંકો નક્કી કરવાનો કયો નિયમ? ચોથો નિયમ લાગુ પડ્યો. તો ચોથા નિયમમાં દશાંશ ચિહ્ન સિવાયની સંખ્યા હતી. તો દશાંશ ચિહ્ન સિવાયની જે સંખ્યા છે એમાં અંતિમ શૂન્ય તરંગ પક્ષીના જે સાર્થક અંકો છે એ સાર્થક અંકોને આપણે ધ્યાનમાં લેવાના નથી, સાર્થક અંકોમાં નથી. એટલે અહીંયા 1 0 છે એમાં 0 નથી લેવાનું, ખાલી 1 લેવાનું છે. તો આ જ રીતે વિદ્યાર્થી મિત્રો 1000 છે, 100 છે કે 10000 છે, આ દરેક સંખ્યાની અંદર ક્યાંય દશાંશ ચિહ્ન આવતું નથી, છતાં દરેકને સાર્થક અંકો કેટલા છે? એક જ છે. તો આ રીતે જો આપણે કોઈ પણ સાર્થક અંકને ફેરવી નાખીએ ગુણ્યા 10 ની બીજા, તો આપણે સહેલાઈથી સાર્થક અંક છે એ નક્કી કરી શકીએ છીએ. આપણે ઉદાહરણ દ્વારા આપણે માહિતી લીધી. હવે અહીં 10 ની ઘાત b એ ભૌતિક રાશિના માનનો ક્રમ દર્શાવે છે. એટલે 10 ની માથે જેટલી ઘાત હોય એ ભૌતિક રાશિનું માન દર્શાવે છે, એના માનનો ક્રમ દર્શાવે છે. દાખલા તરીકે પૃથ્વીનો વ્યાસ છે, આપણી પૃથ્વી, એ વ્યાસ કેટલો છે? 1.28 ગુણ્યા 10 ની 7 ઘાત મીટર છે. તો આવો જે વ્યાસ છે એ વ્યાસની અંદર આવતું 10 ની માથે 7 ઘાત મીટર એ આપણને શું બતાવે છે? પૃથ્વીના વ્યાસનો ક્રમ દર્શાવે છે. બરાબર? આ જ રીતે હાઇડ્રોજન પરમાણુનો વ્યાસ 1.06 ગુણ્યા 10 ની -10 ઘાત મીટર છે. તો અહીં હાઇડ્રોજન પરમાણુનો જે વ્યાસ છે એ વ્યાસ કયા ક્રમનો થયો? 10 ની -10 મીટરના ક્રમનો થયો. હજી એક ઉદાહરણ આપણે લેવું હોય, દાખલા તરીકે ઇલેક્ટ્રોનનું દળ. તો ઇલેક્ટ્રોનનું દળ કેટલું હોય વિદ્યાર્થી મિત્રો? 9.1 ગુણ્યા 10 ની -31 ઘાત કિલોગ્રામ. તો ઇલેક્ટ્રોનનું દળ કયા ક્રમનું થયું? તો કે 10 ની -31 ઘાત કિલોગ્રામના ક્રમનું થયું. હવે કોઈ ચોક્કસ સંખ્યા હોય કે જે માપનનું મૂલ્ય દર્શાવતી ન હોય. ઘણીવાર આપણે કોઈ ગણતરી કરતા હોય, સૂત્ર તારવણી કરતા હોય, તો આ સૂત્ર તારવણીની અંદર આપણને કોઈ માપનનું મૂલ્ય દર્શાવતી સંખ્યા ન મળે, બરાબર, તો એમને અનંત સાર્થક અંકો આવેલા હોય. બરાબર? એટલે કોઈ ચોક્કસ સંખ્યા કે જેને અનંત સાર્થક અંકો હોય. દાખલા તરીકે આપણે સૂત્ર લખીએ છીએ ત્રિજ્યા બરાબર વ્યાસ બાય 2. જે વ્યાસ હોય એને ભાગ્યા આપણે 2 લઈએ છીએ. તો અહીં આવતો જે 2 છે આ ચોક્કસ સંખ્યા છે, આ ચોક્કસ સંખ્યા છે એને અનંત સાર્થક અંકો તમે લઈ શકો છો. એ જ રીતે ક્ષેત્રફળ S 2πr. તો અહીં આવતું જે 2 છે, 2 છે, એક ચોક્કસ સંખ્યા છે, એને અનંત સાર્થક સંખ્યાઓ, અનંત સાર્થક અંકો હોય છે. દાખલા તરીકે આ ચોક્કસ સંખ્યાને તમે 2.0 પણ લખી શકો, 2.00 પણ લખી શકો, 2.000 પણ લખી શકો. એટલે એને અનંત સાર્થક અંકો લઈ શકાય. હજી એક ઉદાહરણ તમને આપી શકું. દાખલા તરીકે ગોળાનું ક્ષેત્રફળ આપણે લેવું હોય તો ગોળાનું ક્ષેત્રફળ 4πr² છે. તો એમાં આવતો જે 4 છે, 4 એટલે 4, ઈ જે 4 છે એ એક ચોક્કસ સંખ્યા છે. આ જે ચોક્કસ સંખ્યા છે એને અનંત સાર્થક અંકો હોઈ શકે છે. તો આ થઈ ગયું સાર્થક અંકો નક્કી કરવા માટે આવતી દ્વિધાનો ઉપાય. હવે નેક્સ્ટ આપણે જે ટોપિક ભણીશું એ ટોપિકની અંદર સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર માં ઉદ્ભવતી જે ત્રુટીઓ છે એ ત્રુટીઓને આધારે એની અંદર આપણે જે માપનના મૂલ્યો લેતા હતા એના આધારે સાર્થક અંકો કેવી રીતે નક્કી કરવા, એને રાઉન્ડ ઓફ કેવી રીતે કરવું એની આપણે ચર્ચા કરીશું.